નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ધરતીપુત્રમાં। આજથી બેઠું મોટું નક્ષત્ર એટલે કે મિત્રો આદ્રા નક્ષત્ર। આદ્રા નક્ષત્રની શરૂઆત છે તે મિત્રો જેઠ સુદ 14, વાર શુક્રવાર, તારીખ 21/6/2024। ખાસ કરીને મિત્રો આદ્રા નક્ષત્રનું વાહન છે તે મોર છે। આ નક્ષત્ર બેસવાનો સમય છે તે 24 કલાક ને 6 મિનિટ છે। ખાસ કરીને મિત્રો આ નક્ષત્ર દરમિયાન પવન ફૂંકાશે, બાપ વધશે અને મિત્રો વાવણી લાયક વરસાદ છે તે જોવા મળશે। તો મિત્રો આ સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈશું, તો વિડીયોને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રની અંદર સર્જાયેલી સિસ્ટમને કારણે હાલ વરસાદ પડી રહ્યો છે, ત્યારે આવતીકાલથી 2 દિવસ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તોફાની પવન અને મેઘગર્જના સાથે ભારે વરસાદ વરસવાની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે। ખાસ કરીને મિત્રો હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે અરબી સમુદ્રની અંદર નોર્થ ઈસ્ટ દિશાની અંદર તેમાં સૌરાષ્ટ્ર સંલગ્નની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જવા પામ્યું છે, તો બીજું એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે બંગાળની ખાડીની અંદર વેસ્ટ સેન્ટ્રલ ભાગની અંદર આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠે સર્જાવા પામ્યું છે। આ બંને સિસ્ટમને કારણે મિત્રો ગુજરાતની અંદર આવતીકાલથી 2 દિવસ અમુક વિસ્તારોની અંદર મેઘગર્જના અને તોફાની પવન સાથે ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ આવશે, તો ઉત્તર ગુજરાતની અંદર પણ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેને કારણે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે। ખાસ કરીને મિત્રો સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। આજે ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે। આમ આગામી 2 દિવસ સુધી માછીમારોને પણ વોર્નિંગ આપવામાં આવી છે। ખાસ કરીને મિત્રો 20 જૂનથી કરીને 24 જૂન દરમિયાન કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ રહેશે જો તેની વાત કરીએ તો 20 જૂનથી કરીને 22 જૂન દરમિયાન ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદી વાતાવરણ જોવા મળશે। ખાસ કરીને મિત્રો જે દરિયાઈ પટ્ટીવાળો લાગુ વિસ્તાર છે તે વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા તેમજ એકલ દોકલ વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે। ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચની અંદર હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। આમ 23 જૂનના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે જો તેની વાત કરીએ તો સૌરાષ્ટ્ર વિસ્તારોની અંદર ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા, રાજકોટ, બોટાદ, અમરેલી, જુનાગઢ, જામનગર, ભાવનગર, વલસાડ તેમજ નર્મદા, નવસારી, ડાંગ, તાપી, સુરત, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, મહેસાણા, અરવલ્લી જેવા વિસ્તારોની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે। તો 24 જૂનના રોજ મિત્રો કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે જેની અંદર મિત્રો વરસાદના વિસ્તારો છે તેની વધારો થશે। આમ જુનાગઢ, ભાવનગર, અમરેલી, બોટાદ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, ગીર સોમનાથ, કચ્છ, મહેસાણા, અરવલ્લી, બનાસકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, નર્મદા, સુરત સહિતના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ વરસવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। ખાસ કરીને મિત્રો હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર મિત્રો 25 જૂનથી કરીને 1 જુલાઈ દરમિયાન રાજ્યની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે। ખાસ કરીને મિત્રો સમગ્ર રાજ્યની અંદર સાર્વત્રિક વાવણી લાયક વરસાદ છે તે જોવા મળશે। તો મિત્રો આ વિડીયોની અંદર આટલું જ। જય હિન્દ।